नमस्कार विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण विद्यार्थी भुवन ट्रस्ट संचालित श्री एसएन विद्यालय द्वारा संचालित ई लर्निंग प्रोग्राममां हूँ अशोक चौहान आपनु हार्दिक स्वागत करूँ छूँ। तो मित्रों, गया तासमां आपणे गुजराती व्याकरणना मुद्दा ध्वनि श्रेणी विषय अभ्यास आरंभेलो। हवे गया तासमां आपणे आ ध्वनि श्रेणीनी शरूआत करी त्यारे ध्वनि एटले शू, ध्वनिनी व्याख्या, ध्वनिमां आवता वर्ण तरीके स्वर अने व्यंजन, स्वर, स्वरनी व्याख्या, स्वरना प्रकार एटले के सजातीय स्वर, विजातीय स्वर वगैरे विषे विगते अभ्यास कर्यो। त्यारबाद जोईए तो व्यंजननी वात करिए, तो व्यंजनमां आपणे व्यंजननी व्याख्या, व्यंजननो विगते परिचय अने नादतंत्रीमां थता कंपननी दृष्टिए व्यंजनने जे बे भागमां वहेंचवामां आव्या छे तेवा अघोष व्यंजन अने घोष व्यंजन, ते सिवाय फेफसामांथी निकळती हवाना संदर्भे जे व्यंजनोने बे प्रकारमां वहेंचवामां आव्या छे तेवा अल्पप्राण व्यंजन अने महाप्राण व्यंजन विषे विगते अभ्यास कर्यो। तो मित्रों, हवे आजना आ सेशनमां आपणे आ ध्वनि श्रेणीने आगळ वधारीशुं अने जे व्यंजनोनो आपणे परिचय मेळव्यो छे ए व्यंजन विषे हजी आगळ विगते अभ्यास करीशुं। तो मित्रों, आपणे व्यंजन विषे एना उच्चारण संदर्भे अने नादतंत्रीमां थता कंपननी दृष्टिए एना जे बे बे अलग प्रकारो पाडवामां आव्या छे, ते सिवाय आज व्यंजनोने आपणे गुजराती भाषामां उच्चारणनी दृष्टिए पण बीजा वर्गीय अने अवर्गीय एम बे भागमां वहेंचवामां आव्या छे। तो ए वर्गीय व्यंजनमां कया कया व्यंजनोनो समावेश थाय छे अने अवर्गीय व्यंजनोमां कया कया व्यंजनोनो समावेश थाय छे अने तेनुं उच्चारण स्थान खरेखर शुं छे तेनो आपणे विगते अभ्यास करीए। तो जोईए, सौ प्रथम उच्चारणनी दृष्टिए व्यंजनोने जे बे वर्गमां वहेंचवामां आव्या छे एटले के एक स्पर्श व्यंजन अने बीजुं अस्पर्श व्यंजन। आ स्पर्श व्यंजनने वर्गोमां विभाजित करवामां आव्या छे जुदा जुदा पांच वर्गोमां, माटे स्पर्श व्यंजनोने वर्गीय व्यंजन पण कहेवाય છે। અને એ સિવાય જે અસ્પર્શ વ્યંજનો છે એ અસ્પર્શ વ્યંજનો કોઈ ચોક્કસ વર્ગમાં વિભાજિત થઈ શકતા નથી તેના ઉચ્ચારણ સ્થાનની દ્રષ્ટિએ, માટે તેને કોઈ વર્ગમાં વહેંચવામાં આવ્યા નથી। તો સૌ પ્રથમ જોઈએ ઉચ્ચારણની દ્રષ્ટિએ વર્ગીય વ્યંજન યાને કે સ્પર્શ વ્યંજન। तो विद्यार्थी मित्रों, सौ प्रथम वर्गीय एटले के स्पर्श व्यंजन कोने कहेवाय ते वात तमने जणावी लूं। तो जे व्यंजननुं उच्चारण, जे व्यंजननुं उच्चारण करती वेळाए आपणी जीभ मोना विविध भागोने चोक्कस रीते स्पर्श करे छे तेवा व्यंजनोने स्पर्श व्यंजन कहेवाय छे। અને આ વ્યંજનો છે એ જુદા જુદા પાંચ વર્ગોમાં વહેંચવામાં આવ્યા હોવાથી તેને વર્ગીય વ્યંજન પણ કહેવાય છે। ગુજરાતી ભાષાના આ ધ્વનિઓમાં જે વ્યંજનો કહેવાય છે એ વ્યંજનોમાંના પ્રથમ 25 વ્યંજન એટલે કે ક થી લઈ મ સુધીના 25 વ્યંજનો છે જે વર્ગીય એટલે કે સ્પર્શ વ્યંજન તરીકે ઓળખવામાં આવે છે। હવે તેને વિગતવાર અહીં તમને સમજૂતી સાથે સમજાવું છું। સૌ પ્રથમ એને વર્ગીય વ્યંજન કહેવાય છે એટલે એને જે વર્ગમાં વહેંચવામાં આવ્યા છે તે વર્ગ, ત્યારબાદ એનું ઉચ્ચારણ આપણા
मोमा जीव जेते जग्या स्पर्श करे छे, एटले के मोने चोक्कस रीते मोनी अंदरना भागने चोक्कस रीते जीभ स्पर्शे छे, एटले एने स्पर्श व्यंजन कहेवाय छे। अने एने ए स्पर्शनी दृष्टिए पण जुदा जुदा प्रकारमां वहेंचवामां आव्या छे, एटले प्रकार। त्यारबाद विद्यार्थी मित्रों, गई काले आपणे जे व्यंजनों ने नादतंत्रीमां थता कंपनी दृष्टिए जोया, एमांना बे प्रकार एटले के अघोष व्यंजन अने घोष व्यंजन। ते सिवाय बात करूँ तो आज व्यंजनों छे जे फेफसामांथी निकलती हवाना संदर्भे पण बे भागमां वहेंचवामां आव्या छे, एटले के जे व्यंजनों उच्चारण करती वेळाए फेफसा वाटे के मो वाटे निकलती हवानुं प्रमाण ओछू छे तेने अल्पप्राण अने जे व्यंजनों उच्चारण करती वेळाए मो वाटे निकलती हवानुं प्रमाण वधारे छे तेने महाप्राण व्यंजन कहेवाय छे। तो एवी ज रीते अघोष व्यंजनों पण अल्पप्राण अने महाप्राण अने घोष व्यंजनों पण अल्पप्राण अने महाप्राण एम बे भागमां वहेंचाशे। त्यारबाद अघोष घोष अल्पप्राण महाप्राण अने ए सिवाय दर चार पछीनो पांचमो व्यंजन के जे आपणे उच्चारीए छीए त्यारे तेनुं उच्चारण नाक वाटे ज शक्य बने छे। अने आम नासिका एटले के नाक, नाकमांथी जे व्यंजननुं उच्चारण थाय छे तेवा व्यंजनने अनुनासिक व्यंजन कहेवाय छे। तो विद्यार्थी मित्रों आगळ वधीए, आ व्यंजनोने जे पांच प्रकारमां वहेंचવામાં આવ્યા છે તેમાં સૌ પ્રથમ દર ચાર વ્યંજનને દર ચાર વ્યંજનને છોડતા અને પાંચમો વ્યંજન અનુનાસિક છે એને છોડતા દર છઠ્ઠો પહેલો છઠ્ઠો એમ અનુક્રમે કુલ પાંચ વર્ગમાં વહેંચવામાં આવેલા વ્યંજન છે તો એને ક વર્ગ, સૌ પ્રથમ જે વર્ગમાં આવે છે એ વ્યંજન ક વર્ગ। તો ક વર્ગમાં કયા કયા વ્યંજનો આવે છે એને આપણે જોઈએ। તો ક વર્ગમાં ક, ત્યારબાદ ખ, ત્યારબાદ ગ અને ત્યારબાદ ઘ। હવે એટલો ખ્યાલ આવી ગયો હશે તમને કે ક થી શરૂ થતા એટલે કે જે પ્રથમ પાંચ અહીંયા મેં ચાર દર્શાવેલા છે એના પછી ઘ પછી આવે છે અંગ વ્યંજન, પણ એ અનુનાસિક વ્યંજન છે। એટલે કે પ્રથમ પાંચ ક ખ ગ ઘ અને અંગ આ પાંચમાંનો સૌ પ્રથમ જે ક છે માટે આ પાંચ વ્યંજનોના સમૂહને ક વર્ગ આપવામાં આવ્યું છે નામ। ત્યારબાદ ચ વર્ગ। તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી શકશો ક ખ ગ ઘ અંગ પછી આવે છે ચ, એટલે ત્યારબાદ જે વર્ગ છે તે ચ વર્ગ। તો ચ વર્ગમાં ચ છ જ ઝ અને ત્યારબાદ અનુનાસિક વ્યંજન તરીકે અંજ। હવે જોઈએ તો ક ચ અહીંયા ઝ પછી આવશે ટ, તો ત્રીજો વર્ગ છે ટ વર્ગ। હવે ટ વર્ગના વ્યંજનો જોઈએ તો ટ થી શરૂ કરીએ તો ટ ઠ ડ ઢ અને હણ। ત્યારબાદ ચોથો વર્ગ જોઈએ તો ત વર્ગ। હવે ત વર્ગને આપણે ત વર્ગના વ્યંજનોને અનુક્રમે જોઈશું તો ત થ ધ ધ અને અનુનાસિક
ન. ત્યારબાદ પાંચમો વર્ગ એટલે કે પ વર્ગ. હવે પ વર્ગમાં કયા કયા વ્યંજનો આવશે તો આપણને ખ્યાલ આવશે પ ફ બ ભ અને અનુનાસિક મ. તો મિત્રો આ કોષ્ટક પરથી તમને એટલો તો ખ્યાલ આવી ગયો છે કે ક ચ ટ ત અને પ આમ કુલ ક થી લઈ એક બે ત્રણ ચાર પાંચ અને મ સુધી એક બે ત્રણ ચાર અને પાંચ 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 કુલ પચીસ ક થી લઈને મ સુધીના કુલ પચીસ વ્યંજનોનો સમાવેશ વર્ગીય વ્યંજન એટલે કે સ્પર્શ વ્યંજનમાં થાય છે. હવે આપણે સ્પર્શ વ્યંજન શા માટે કહેવાય છે આ બધા વ્યંજનોને તેની વિગતે માહિતી મેળવીએ. આનો તો ખ્યાલ આવી ગયો કે વર્ગમાં દર પાંચ વ્યંજનોમાંનો પ્રથમ વ્યંજન છે તે વર્ગનું નામ ધરાવે છે. હવે જો આ ક ખ ગ ઘ અંગ એમ અનુક્રમે પચીસે પચીસ વ્યંજનને આપણે વિગતે સમજીએ તો ક વર્ગના વ્યંજનોમાં જે પાંચ વ્યંજનો છે તે કંઠ્ય વ્યંજન તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો હવે આ વ્યંજનોને કયા આ પાંચ વ્યંજન ક ખ ગ ઘ અને અંગ તેને કંઠ્ય વ્યંજન તરીકે ઓળખવામાં આવે છે તો કેમ? કારણ કે આ પાંચેય વ્યંજનોનું જ્યારે આપણે ઉચ્ચારણ કરીશું ત્યારે તેનું ઉચ્ચારણ કંઠ દ્વારા થશે. જેમ કે ક ખ ગ ઘ અને અંગ માટે આ પાંચ વ્યંજનો છે એ કંઠ્ય વ્યંજન કહેવાય છે અને તે ક વર્ગના વ્યંજન કહેવાય છે. ત્યારબાદ ચ વર્ગના જે પાંચ વ્યંજન છે તેને આપણે ઉચ્ચારીશું તો તે વ્યંજન તાલવ્ય વ્યંજન કહેવાય છે. કારણ કે આ ચ વર્ગના પાંચ વ્યંજનને જ્યારે આપણે ઉચ્ચારીશું ત્યારે આપણી જીભ આપણી જીવવા તે તાળવાને સ્પર્શ કરે છે. જેમ કે ચ છ ઝ ઝ અને અંજ માટે આ પાંચ વ્યંજન એટલે કે ચ વર્ગના વ્યંજનોને તાલવ્ય વ્યંજન કહેવાય છે. ત્યારબાદ જોઈએ તો ટ વર્ગના જે પાંચ વ્યંજનો છે તેને મૂર્ધન્ય વ્યંજન કહેવાય છે. મૂર્ધ એટલે કે આપણી જીભ છે એ જીભનો અગ્રભાગ મૂર્ધ એટલે ઉલટો થઈને દાંતના મૂળ ભાગને સ્પર્શ કરે ત્યારે જ આ પાંચ વ્યંજનો ઉચ્ચારાય છે. તમે તેનો બોલીને અનુભવ કરી શકો છો. જેમ કે ટ થ ડ ઢ અને હણ એટલે કે આ પાંચ વ્યંજન ટ વર્ગના પાંચ વ્યંજન આપણી જીભ છે એ મૂર્ધાવસ્થામાં રહી તાળવાના અને દાંતના મૂળ ભાગને મૂર્ધ અવસ્થામાં થઈને સ્પર્શ કરે છે ત્યારે જ આ વ્યંજન ઉચ્ચારાય છે માટે તેને મૂર્ધન્ય વ્યંજન કહેવાય છે. હવે ત વર્ગના વ્યંજનોની વાત કરીએ તો ત વર્ગના દરેક વ્યંજન દંત્ય વ્યંજન કહેવાય છે. દંત્ય એટલે આપણા દાંત. જે વ્યંજનોનું ઉચ્ચારણ કરતી વેળાએ આપણી જીભ દાંતને સ્પર્શ કરે તેવા પાંચે પાંચ વ્યંજન એટલે કે ત વર્ગના વ્યંજનોને દંત્ય વ્યંજન કહેવાય છે. જેમ કે ત થ દ ધ અને ન. આમ છેલ્લા વર્ગને જોઈએ તો પ વર્ગ. હવે પ વર્ગના વ્યંજન છે એ ઓષ્ઠ્ય. ઓષ્ઠ એટલે હોઠ, અધર એટલે હોઠ. જે વ્યંજનોનું ઉચ્ચારણ આપણા બંને હોઠ પરસ્પર સ્પર્શ થયા વિના શક્ય બનતું નથી એટલે કે બંને હોઠ જ્યારે સ્પર્શે છે ત્યારે આ વ્યંજનોને આપણે સ્પષ્ટ રીતે ઉચ્ચારી શકીએ છીએ. જેમ કે પ ફ બ ભ અને મ. આમ
दरेक व्यंजन तेना वर्गना आधारे वेचवामां आव्या छे, एटले तेने वर्गीय व्यंजन अने जे उच्चारण स्थान एनुं छे तेना आधारे एने जे नाम आपवामां आव्या छे, कंठ्य, तालव्य, मूर्धन्य, दंत्य अने ओष्ठ्य, माटे तेने स्पर्श व्यंजन तरीके पण ओळखवामां आवे छे। हवे आ कोष्टकने बीजी रीते समजीए तो अघोष अने घोष व्यंजन पण तेने कहवाय छे। अल्पप्राण महाप्राणना विभागमां पण आ दरेक व्यंजनो वेचाया छे। तो जोईए टूंकमां, ગઈકાલે આપણે એની ઉદાહરણ સહિત ચર્ચા કરી ગયા અઘોષ વ્યંજન। તો મિત્રો તમને યાદ અપાવી દઉં તો અઘોષ વ્યંજન એટલે કે જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વેળાએ આપણી નાદતંત્રી એટલે કે સ્વરપેટીમાં થતું કંપન એટલે કે ધ્રુજારીનું પ્રમાણ ઓછું હોય તેવા વ્યંજનને અઘોષ વ્યંજન કહેવાય છે। જેમ કે ક વ્યંજન ઉચ્ચારીએ અને ખ વ્યંજન ઉચ્ચારીએ ત્યારે આપણી નાદતંત્રીમાં થતું કંપન ઓછું છે, તેવી જ રીતે ચ વ્યંજન ઉચ્ચારીએ અને છ વ્યંજન ઉચ્ચારીએ, ટ વ્યંજન ઉચ્ચારીએ કે ઠ વ્યંજન ઉચ્ચારીએ, ત કે થ, પ અને ફ, આ બધા વ્યંજનો જ્યારે ઉચ્ચારીએ છીએ ત્યારે આપણી નાદતંત્રીમાં થતું કંપન ઓછું છે, માટે તેવા વ્યંજનને અઘોષ વ્યંજન કહેવાય છે। હવે ઘોષ વ્યંજનની વાત કરીએ તો જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વેળા આપણી નાદતંત્રીમાં થતું કંપન સામાન્ય કરતાં વધારે હોય, એટલે કે ઘોષ વ્યંજનના ઉચ્ચારણની દ્રષ્ટિએ, અઘોષ વ્યંજનના ઉચ્ચારણની દ્રષ્ટિએ ઘોષ વ્યંજનના ઉચ્ચારણ કરતી વેળાએ નાદતંત્રીમાં થતું કંપન સામાન્યતઃ વધારે હોય છે, માટે તેને ઘોષ વ્યંજન કહેવાય છે। તમે એનો ઉચ્ચારણ કરીને અનુભવ કરી શકો, જેમ કે ગ અને ઘ, જેમ કે અહીં આપણે એનો અનુભવ બોલતા અનુભવ કરીએ ત્યારે આપણને એનો ફરક ચોક્કસ સમજાશે। ક અને ખ બોલીશું ત્યારે આપણી નાદતંત્રીમાં થતું કંપન પ્રમાણમાં ઓછું છે, જ્યારે ઘ અને ઘ ઉચ્ચારીશું ત્યારે આ વ્યંજનોના ઉચ્ચારણ કરતી વખતે નાદતંત્રીમાં થતું કંપન વધારે છે। તેવી જ રીતે અનુક્રમે જોઈએ તો ઝ અને ઝ, ડ અને ઢ, દ અને ધ, બ અને ભ, આ બધા વ્યંજનો ઘોષ વ્યંજન કહેવાય છે। ત્યારબાદ આપણે જે વાત કરી હતી કે ફેફસામાંથી નીકળતી હવાના પ્રમાણના સંદર્ભે આ વ્યંજનોને બે પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે, એટલે કે અલ્પપ્રાણ અને મહાપ્રાણ। તો મિત્રો ગઈકાલે મેં તમને જણાવ્યું હતું અલ્પ એટલે ઓછું, પ્રાણ એટલે પ્રાણવાયુ, શ્વાસોશ્વાસની પ્રક્રિયા। જે વ્યંજનનું ઉચ્ચારણ કરીએ ત્યારે આપણા ફેફસા માટે નીકળતી હવાનું પ્રમાણ ઓછું હોય છે તેવા વ્યંજનને અલ્પપ્રાણ ધ્વનિ એટલે કે અલ્પપ્રાણ વ્યંજન કહેવાય છે, અને જે વ્યંજનનું ઉચ્ચારણ કરતાં મોં માટે નીકળતી હવાનું પ્રમાણ વધારે હોય છે એટલે કે ફેફસામાંથી નીકળતી હવાનું પ્રમાણ વધારે, મહા વધારે હોય છે, તેને મહાપ્રાણ વ્યંજન કહેવાય છે। એનો ફરક પણ આપણે સમજીએ કે ક વ્યંજન ઉચ્ચારીએ ત્યારે મોં માટે નીકળતી હવાનું પ્રમાણ ઓછું છે, જ્યારે ખ વ્યંજન ઉચ્ચારીએ ત્યારે એનું પ્રમાણ વધારે છે। તેવી જ રીતે ગ વ્યંજન ઉચ્ચારીએ છીએ ત્યારે મો વાટે નીકળતી હવાનું પ્રમાણ ઓછું છે, અને ઘ વ્યંજન ઉચ્ચારીએ છીએ ત્યારે મો વાટે નીકળતી હવાનું પ્રમાણ વધારે છે। અનુક્રમે એવી જ રીતે ચ અલ્પપ્રાણ, છ મહાપ્રાણ, ઝ અલ્પપ્રાણ, ઝ મહાપ્રાણ, ટ અલ્પપ્રાણ, ઠ મહાપ્રાણ, ડ અલ્પપ્રાણ, ઢ મહાપ્રાણ, ત અલ્પપ્રાણ, થ મહાપ્રાણ, દ અલ્પપ્રાણ, ધ મહાપ્રાણ, પ અલ્પપ્રાણ, ફ મહાપ્રાણ, બ અલ્પપ્રાણ અને ભ મહાપ્રાણ। આમ આ 20 વ્યંજનોની વાત પૂરી કરતાં આગળ જે આ 5 વ્યંજન છે, દરેકે દરેક વર્ગમાં 5મો વ્યંજન એટલે કે ક વર્ગનો 5મો અંગ, ચ વર્ગનો 5મો અંજ, ટ વર્ગનો 5મો વ્યંજન હણ, ત વર્ગનો 5મો વ્યંજન ન અને પ વર્ગનો 5મો વ્યંજન મ, આ 5એ 5 વ્યંજન અનુનાસિક વ્યંજન કહેવાય છે। ગયા તાસમાં મેં તમને એ બાબતે એક વાત યાદ અપાવી હતી કે જેમ અંગ્રેજી ભાષામાં 5 સ્વરો છે, એ ઈ આઈ ઓ અને યુ, તેવી જ રીતે
गुजराती भाषा में व्यंजन है, पण कया व्यंजनों? अनुनासिक व्यंजन। अने तेने अनुनासिक व्यंजन शा माटे कहेवाय छे? तो जे व्यंजनोनुं उच्चारण नासिका वाटे थाय छे माटे आवा व्यंजनोने अनुनासिक व्यंजन कहेवाय छे। तो मित्रों हवे उच्चारणना संदर्भे आ क थी लईने म सुधीना 25 व्यंजनोनी विगते चर्चा करी। हवे त्यारबाद जे व्यंजन ने वर्गीय सिवायना एटले के म पछीना जे व्यंजनों छे ए व्यंजनों शू ए व्यंजनों ने कया प्रकारना व्यंजन कहेवाय ते व्यंजनों नी विगते माहिती मेळवीए। तो तेवा व्यंजनों ने अवर्गीय एटले के अस्पर्श व्यंजन कहेवाय छे। वर्गीय व्यंजन एटले तेने वर्गमां वेचवामां आव्या छे तेथी तेने वर्गीय कहेवाय छे। अने आ म पछीना व्यंजनोने कोई चोक्कस वर्ग आपी शकातो नथी माटे ते अवर्गीय व्यंजन कहेवाय छे। अथवा तो आ व्यंजन उच्चारती वखते म पछीना व्यंजनो उच्चारती वखते जीभ मोना विविध भाग ने चोक्कस रीते स्पर्श करती नथी, आंशिक मात्रा में लेस मात्रा में स्पर्श करे छे, माटे तेने अस्पर्श व्यंजन कहेवाय छे। तो सौ प्रथम एने वर्ग में तो वेचवामां आव्या नथी एटले आपणे आ पोर्शन ने हवे जोवानुं आवशे नहीं। हवे सीधा प्रकार की बात करिए, प्रकार तो एने जे रीते उच्चारे छे ते रीते तेने कुल छ प्रकार में वेचवामां आव्या छे। तेमां सौ प्रथम तालव्य, त्यारबाद मूर्धन्य, त्यारबाद दंत्य, त्यारबाद दंत्योष्ठ, त्यारबाद कंठ्य अने त्यारबाद जीवामूल। हवे आ थया अवर्गीय व्यंजनना एटले के अस्पर्श व्यंजनना प्रकार। हवे आज व्यंजन ने आज प्रमाणे नाद्यतंत्रीमां थता कंपननी दृष्टिए अने फेफसामांथी निकळती हवाना संदर्भे पर विभाजित करवामां आवे छे। तो तेना प्रकार लखीए पेला अघोष अने घोष, अल्पप्राण, महाप्राण, अल्पप्राण अने महाप्राण। तो मित्रों हवे आ व्यंजनोना अघोष घोष अल्पप्राण अने महाप्राणना विविध प्रकारों विषे तो आपने ख्याल छे। तो हवे म पछीना व्यंजनोनो समावेश कया प्रकारमां थाय छे तेने जोईए आपणे। तो हवे आपणे याद करिए तो म पछी कया व्यंजन आवशे? तो म पछी आवशे य। तो य व्यंजन घोष व्यंजन कहेवाय छे कारण के आ व्यंजनने उच्चारती वखते नादतंत्रीमां थतुं कंपन छे એ વધારે છે અને મોં વાટે નીકળતી એટલે કે ફેફસા વાટે નીકળતી હવાનું પ્રમાણ ઓછું છે માટે ઘોષ અલ્પપ્રાણ વ્યંજન પણ તેને તાલવ્ય વ્યંજન કહેવાય છે કારણ કે જ્યારે આપણે ય વ્યંજનને ઉચ્ચારીએ છીએ ત્યારે આપણી જીભ તાળવાને સ્પર્શ થતાં થઈને પાછી આવે છે પણ આંશિક માત્રામાં જ સ્પર્શ કરે છે એટલે કે य व्यंजन उच्चारी त्यारे आपणी जीभ ताळवाने आंशिक स्पर्श थता पाछी आवे छे माटे आ व्यंजन ने तालव्य व्यंजन कहेवाय छे कारण के जीभ स्पर्श कर चोक्कस प्रमाणमां स्पर्श करती नथी आंशिक मात्रामां ज स्पर्श करे छे एटले एने अस्पर्श व्यंजन कहेवाय छे। त्यारबाद य पछी आवशे र। हवे र व्यंजन તો ર વ્યંજનને ઉચ્ચારીએ છીએ ત્યારે આપણી નાદતંત્રીમાં થતું કંપન વધારે છે અને મોં વાટે નીકળતી હવાનું પ્રમાણ ઓછું છે આપણે એનું ઉચ્ચારણ કરીએ ત્યારે આપણે એને ચોક્કસ
अनुभवी शकीए, पण आ व्यंजन उच्चारती वखते आपणी जीभनो अग्रभाग मूर्ध अवस्थामां थळको लेशे, एटले के प्रकंप अनुभवशे। माटे आ र व्यंजनने प्रकंपी व्यंजन अथवा तो थळकार युक्त ध्वनि पण कहेवाय छे। घोष अल्पप्राण मूर्धन्य, के जीभ मूर्ध अवस्था में दाँत अने ताळवाना मूल भाग ने थळकानी साथे स्पर्श करीने छूटी पड़ी जाए छे। माटे आ र व्यंजन मूर्धन्य व्यंजन कहेवाय छे। त्यारबाद य पछी र, त्यारबाद आवशे ल व्यंजन। तो ल व्यंजन की बात करिए तो ल व्यंजन ने उच्चारती वखते नादतंत्री में थतुं कंपन वधारे छे अने मुँह वाटे निकलती हवानुं प्रमाण ओछू छे, एटले के अल्प मात्रा में प्राणवायु बहार आवे छे, एटले एने अल्पप्राण घोष व्यंजन कहेवाय छे। अने आ व्यंजन ने उच्चारती वखते जीभ दाँत ने स्पर्श करीने तरत छूटी पड़ी जाए छे। अने एनुं उच्चारण कई रीते शक्य बनशे? मित्रों, ल बोलीशू त्यारे घड़ी घड़ीनो चौथो भाग कही शकाय एटली ज वार जीभ दाँत ने स्पर्श करशे, पण जीभनी बन्ने भाग बन्ने बाजू आजू अने बाजू एने पश्व कहेवाय। माटे आ ल व्यंजन ने पार्श्विक व्यंजन पण कहेवाय छे। त्यारबाद दंत्योष्ठ प्रकार, एटले के ल पछी आवशे व। तो आ व्यंजन ने उच्चारती वखते आपणी नादतंत्री में थतुं कंपन वधारे छे अने प्राणवायुनुं प्रमाण ओछू छे, माटे तेने घोष अल्पप्राण व्यंजन कहेवाय छे। अने आ व्यंजननुं उच्चारण त्यारे ज शक्य बने छे ज्यारे आपणो होठ नीचेनो होठ આપણો નીચેનો હોઠ દાંતની સપાટીને સ્પર્શ કરે છે। જેમ કે વ બોલીએ છીએ ત્યારે આપણા મોનો નીચેનો હોઠ છે તે ઉપલા દાંતની સપાટીને સ્પર્શ કરીને છૂટો પડે છે, એટલે તેને દંત્યોષ્ઠ એટલે કે દંત્ય અને ઓષ્ઠ એટલે હોઠ, દાંત અને હોઠ બંને એકબીજાને સ્પર્શ કરે છે ત્યારે આ વ્યંજન ઉચ્ચારે છે। હવે વ પછી આવશે શ। तो श व्यंजन ने उच्चारती वखते आपणा प्राणवायुनु प्रमाण वधारे छे अने नादतंत्री में थतुं कंपन ओछू छे, माटे तेने अघोष व्यंजन श्रेणी अने महाप्राण व्यंजन श्रेणी में समावी शकाय। पण आ व्यंजन ने उच्चारती वखते आपणी जीभ ताळवा पासे लई जईने ज चोक्कस उच्चारे छे। मित्रो, आ त्रण व्यंजनों गुजराती वर्णों में श, श अने स, आ त्रण व्यंजनों मोटा भागे तेनु उच्चारण भेद मोटा भागना व्यक्तिओ सरखी रीते समझी शकता नथी, पण चोक्कस रीते आपणे एनो स्पष्ट उच्चारण करवो होय अथवा तो ए रीते करी शकाय के आ श एटले के जेने आपणे शरणाईना स तरीके ओळखीए छीए ते श जीभ ताळवा पासे लई जईने उच्चाराय त्यारे ज शरणाईनो स छे स्पष्ट रीते उच्चारी शकाय छे अने माटे तेने तालव्य व्यंजन कहेवाय छे। ત્યારબાદ જેને આપણે ષટ્કોણનો સ કહીએ છીએ તે શ, જો આ વ્યંજનને ઉચ્ચારતી વખતે જીભ છે એ મૂર્ધ અવસ્થામાં ટાળવા અને દાંતના મૂળ ભાગ સુધી લઈ જઈ તેનું ચોક્કસ ઉચ્ચારણ શક્ય બને છે, અને આ વ્યંજન પણ જ્યારે ઉચ્ચારાય છે ત્યારે નાદતંત્રીમાં થતું કંપન ઓછું છે અને પ્રાણવાયુનું પ્રમાણ વધારે છે, માટે તેને અઘોષ મહાપ્રાણ શ્રેણીમાં મૂકવામાં આવે છે। અને ત્યારબાદ સની વાત કરીએ તો સસલાનો સ, એટલે કે બંને દાંતની વચ્ચે જીભને ઘડી લાવી અને ત્યાંથી વ્યંજનનું ઉચ્ચારણ શક્ય બને છે એ સ। આમ મિત્રો, આ ત્રણે ત્રણ સનું ઉચ્ચારણ ચોક્કસ અને ભિન્ન છે, જેમ કે ટાળવા પાસે લઈ જઈને શ, જીભ દાંતના મૂળ ભાગ અને ટાળવાના મૂળ ભાગ પાસે લઈ જઈને મૂર્ધ અવસ્થામાં ઉચ્ચારાય શ, અને જીભ બંને દાંતની વચ્ચે ઘડી રાખી અને ઉચ્ચારણ થાય છે સ, માટે તેને દંત્ય વ્યંજન પણ કહેવાય છે। ત્યારબાદ આવે છે સ, શ, શ અને હ।
तो ह व्यंजन छे ते व्यंजन कंठ्य श्रेणी में आवे छे, पण ह व्यंजन ने जारे आपणे उच्चारीए छीए त्यारे नादतंत्री में कंपन छे ए सामान्य करता वधारे थाय छे अने प्राणवायु पण वधारे मात्रा में बहार आवे छे। माटे कंठ्य व्यंजन श्रेणी में ह नो समावेश घोष अने महाप्राण श्रेणी में थाय छे। अने त्यार बाद ह पछी आवे छे अळ व्यंजन, तो अळ व्यंजननु उच्चारण એટલે કે જીભનો મૂળ ભાગ છે એ દાંતને સ્પર્શ કરીને છૂટો પડી જાય છે અને આ જ અળ છે લની જેમ ઘડીના ચોથા ભાગના સમય સુધી જ દાંતને સ્પર્શ કરીને છૂટો પડી જાય છે, એટલે કે આંશિક માત્રામાં જ સ્પર્શ કરે છે, એટલે એને પણ પાર્શ્વિક વ્યંજન કહેવાય છે અને એને જીવા મૂળ પ્રકારમાં વહેંચવામાં આવ્યો છે। એટલે કે મ પછી ય ર લ વ શ શ સ હ અને અળ, બાકી અહીંયા બધા જ વ્યંજનો છે એ પૂર્ણ થાય છે। પણ તમારો એક પ્રશ્ન હશે કે આના પછીના પણ હજી વ્યંજનો છે બાકી છે, તો એ વ્યંજનોની વાત કરીએ તો અળ પછી આવશે ક્ષ, ત્યારબાદ આવશે ज्ञ अने त्यार बाद आवशे त्र अने स्र। आ चार पण व्यंजनो ज छे, पण तमने आनी वात समजावता कहूँ तो आ बधा ज व्यंजन एटले के क थी लईने म सुधीना अने य थी लईने अळ सुधीना आ बधा ज व्यंजनो छे ए मूळ अक्षरो छे, एटले के मूळाक्षरो અથવા તો આ દરેક વ્યંજન છે એ ચોક્કસ એક જ વ્યંજન છે જેની સાથે સ્વર સિવાય અન્ય કોઈ પણ વર્ણ જોડાયેલો નથી। પણ આ ચાર વ્યંજનોની વાત કરીએ તો છ છે એ છ વ્યંજન છે તે મૂળાક્ષર નહીં પણ જોડાક્ષર કહેવાય। જોડાક્ષર એટલે કે જોડિયો અક્ષર। હવે અહીં આની રચના જ એક વિશિષ્ટ છે, આ ચારે ચાર વ્યંજનોની રચના જ વિશિષ્ટ છે, પણ આ દરેક વ્યંજન છે એ બે વ્યંજનની સાથે સ્વર એટલે કે બે બે વ્યંજનો સાથે જોડાઈને બનેલા છે માટે તેને જોડાક્ષર કહેવાય છે। છની વાત કરીએ તો છ છે એ ક અને મૂર્ધન્ય ષ, તો મિત્રો અત્યારે જે આપણે માહિતી મેળવીએ તે મૂર્ધન્ય ષ ક અને ષ અને આપણને વાક્ય નથી એટલે કે અ, પણ મૂળ આ બંને વ્યંજનોનો જોડિયો બનેલો અક્ષર છે માટે તેને જોડાક્ષર કહેવાય છે। તેવી જ રીતે જ્ઞ છે તો તે પણ જ અને અનુનાસિક વ્યંજનોમાંનો અંજ આ બંને વ્યંજનો જોડાઈને બનેલો છે માટે તે પણ જોડાક્ષર કહેવાય છે। ત્યારબાદ ત્ર વ્યંજનની વાત કરીએ તો ત્ર વ્યંજન પણ ત વ્યંજન અને ર વ્યંજન જોડાઈને બનેલો છે, એટલે કે બે વ્યંજનો સાથે આવતા આ જોડાક્ષર સ્વરૂપે આકાર પામે છે। અને શ્રની વાત કરીએ તો તાલવ્ય શ, મિત્રો વાત ખાસ યાદ રાખજો, તાલવ્ય શ જેને શરણાઈના સ તરીકે આપણે ઓળખીએ છીએ અને તેની સાથે ર જોડાઈને આ વ્યંજન બન્યો છે માટે તેને પણ જોડાક્ષર કહેવાય છે। તો મિત્રો આજના આ સેશનમાં આપણે ધ્વનિ શ્રેણી છે એ ધ્વનિ શ્રેણીના વ્યંજનોમાં આવતા બે પ્રકાર અથવા તો તેનું વિભાગીકરણ જે બે પ્રકારમાં થયું છે વર્ગીય અને અવર્ગીય વ્યંજન, અને આ દરેક વર્ગીય એટલે કે સ્પર્શ અને અવર્ગીય એટલે કે અસ્પર્શ પ્રકારના વ્યંજનોમાં જે વ્યંજનોનો સમાવેશ થાય છે તેની વિગતે માહિતી મેળવી। હવે આવતા સેશનમાં આપણે ધ્વનિ વિભાજન એટલે કે
जे अगत्यनो मुद्दो छे अथवा तो परीक्षालक्षी प्रश्न में जे छेल्ला त्रण वर्ष थी गुजराती भाषाना व्याकरणना अभ्यासक्रम में स्थान पामेलू छे ते ध्वनि श्रेणी में जे शब्द जुदा जुदा वर्णों बनेलो छे ते शब्द ने आपणे खरेखर कया वर्णों बनेलो छे तेनु विभाजन करीने समझवानो छे। त्यां सुधी जय स्वामीनारायण।